આજનો જે દિવસ છે એ મારા જીવન માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. 21 ડિસેમ્બર 2022 ના દિવસે આજે આ વિધાનસભામાં મેં શપથ લીધા વ્યક્તિ હતા. વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે સાથે સાથ ભ્રષ્ટાચાર નાબૂદીને પણ શપથ લીધા હતા. આજના દિવસે મારી બોટાદની જનતાના આશીર્વાદથી આજે મારે ધારાસભ્ય તરીકેનો એક વર્ષ પૂર્ણ થયું છે. સાથોસાથ એક વર્ષની અંદર મારા મત વિસ્તારમાં 800 કરોડ કરતા પણ વધારે વિકાસના કાર્ય મેં કરી ચૂક્યો છું અને 1600 કરોડના કાર્ય આયોજનમાં મૂકેલા છે. ધારાસભ્ય તરીકેનો એક વર્ષ જયારે પૂરું થયું છે ત્યારે આજે હું મારું સંદર્ભનામું આપની સમક્ષ રજૂ કરું છું. મારી આવક અને સંપત્તિની આપના મીડિયાના મારફત હું ગુજરાતની જનતાને અને મારી બોટાદની જનતાને મારી આવક અને મારી સંપત્તિને હું આજે હિસાબ દેવા જઈ રહ્યો છું. જેમાં કુલ મારી જે એસેટ છે એ ફિક્સેડ એસેટ છે જે છે એ 7,21,028 રૂપિયાની જે છે. જેમાં મારી 2018માં મેં મહિન્દ્રા XUV કાર ખરીદી હતી જેની કિંમત છે અને એક મારી ટીવી ખરીદી હતી જે નેસ્ટો છે 2016માં. આ બંનેની કિંમત મળી અને 7,21,028 રૂપિયાની થાય છે. સાથોસાથ મોબાઈલ એસેટ મારી 1,56,020 રૂપિયાની છે. થોડા દિવસો પહેલા બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક અજીબો ગરીબ અપીલ કરી હતી. તેમણે અપીલ કરી અને કહ્યું હતું, એકચ્યુઅલી એમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને પત્ર લખી અને તેમણે કહ્યું હતું કે મારા પર તમે SEBની તપાસ કરો, મારા ઉપર તપાસ થાય ને એની સાથે સાથે તમે બાકીના જે બીજા ધારાસભ્યો છે, બાકીના બીજા સાંસદ સભ્યો છે, એના સિવાયના મંત્રી, VIP, સરકારી અધિકારીઓ આ બધા ઉપર SEBની તપાસ લગાવો જેથી ખબર પડે કોની સંપત્તિ કેટલી બધી છે. આ થયા બાદ આજના જ દિવસે તેમણે ગાંધીનગરમાં પત્રકાર પરિષદ કરી હતી અને પોતાની સંપત્તિનો હિસાબ આપ્યો હતો. શું કહ્યું હતું તેમણે આ વિડીયોમાં સાંભળીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. નમસ્કાર મિત્રો, આજની આ પ્રેસ વાર્તામાં આપનું સ્વાગત કરું છું. સાથે સાથ મારા ફેસબુક મિત્ર લાઈવના માધ્યમ જે જોડાણ છે એનું પણ આજે સ્વાગત કરું છું. આજનો જે દિવસ છે એ મારા જીવન માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. 21 ડિસેમ્બર 2022ના દિવસે આજે આ વિધાનસભામાં મેં શપથ લીધા વ્યક્તિ હતા. વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે સાથે સાથ ભ્રષ્ટાચાર નાબૂદીને પણ શપથ લીધા હતા. આજના દિવસે મારી બોટાદની જનતાના આશીર્વાદથી આજે મારે ધારાસભ્ય તરીકેનો એક વર્ષ પૂર્ણ થયું છે. સાથોસાથ એક વર્ષની અંદર મારા મત વિસ્તારમાં 800 કરોડ કરતા પણ વધારે વિકાસના કાર્ય મેં કરી ચૂક્યો છું અને 1600 કરોડના કાર્ય આયોજનમાં મૂકેલા છે. મિત્રો, આજે મેં કીધું ધારાસભ્ય તરીકેનો એક વર્ષ જયારે મારું પૂરું થયું હોય ત્યારે ત્યારે મારી બોટાદની જનતા અને મારી ગુજરાતની જનતાને મારે એક વર્ષમાં જે મારી મિલકત છે, જે મારી આવક છે એ મારે રજૂ કરું છું અને એ પણ મારા સોગંદનામું કરી અને હું રજૂ કરું છું. અને એવી પણ હું આશા રાખું છું કે ભાઈ મારા સાથી ધારાસભ્યશ્રીઓ છે, ગુજરાતના સાંસદ સભ્યશ્રીઓ છે અને IAS IPS સભ્ય છે એ પણ દર વર્ષે પોતાની આવક, પોતાની સંપત્તિ સોગંદનામાના સ્વરૂપે રજૂ કરે. તો આજે મારું ધારાસભ્ય તરીકેનો એક વર્ષ જયારે પૂરું થયું છે ત્યારે આજે હું મારું સોગંદનામું આપની સમક્ષ રજૂ કરું છું. મારી આવક અને સંપત્તિની જેમાં એક વર્ષ પહેલા 8 ડિસેમ્બરે જયારે બોટાદની જનતાએ મને મેંડેડા પર ચૂંટણી જીતાડી અને ધારાસભ્ય તરીકે એની થયો ત્યારે મેં ચૂંટણી પંચનું સોગંદનામું રજૂ કર્યું હતું અને જે આજે પણ એ ઓનલાઈન છે. ત્યાર પછી ધારાસભ્ય તરીકે એક વર્ષ આજે મારે પૂરું થયું છે ત્યારે આપના મીડિયાના મારફત હું ગુજરાતની જનતાને અને મારી બોટાદની જનતાને મારી આવક અને મારી સંપત્તિને હું આજે હિસાબ દેવા જઈ રહ્યો છું. જેમાં કુલ મારી જે એસેટ છે એ ફિક્સેડ એસેટ છે જે છે એ 7,21,028 રૂપિયાની જે છે. જેમાં મારી 2018માં મેં મહિન્દ્રા XUV કાર ખરીદી હતી જેની કિંમત છે અને એક મારી ટીવી ખરીદી હતી જે નેસ્ટો છે 2016માં.
આ બંનેની કિંમત 9,07,21,028 રૂપિયાની થાય છે. સાથોસાથ મોબાઈલ એસેટ મારી 1,56,020 રૂપિયાની છે, જેમાં મારી મોબાઈલથી નોંધી જે બીજી બીજી મિલકતો જે છે એ છે, મારી ઇન્વેસ્ટમેન્ટ જે છે એ 66,647 રૂપિયાની મારી ઇન્વેસ્ટ છે, જે 2018 સાલમાં મેં દેવન આર્યના 51% જે શેર ખરીદ્યા હતા 2018 સાલમાં. સાથોસાથ મારી પાસે ગોલ્ડ જ્વેલરી જે મારી પાસે છે એ 1,65,900 રૂપિયાની જે છે, જે મેં 2019 સાલમાં મેં ખરીદી હતી. એટલે મને જે સરકાર તરફથી જે મળવા પાત્ર રકમ જે છે TDS એ 1,35,009 રૂપિયાની અંદાજિત થવા પાત્ર છે. સાથોસાથ મારી ટોટલ આજની તારીખમાં એટલે કે 21 તારીખ સુધીની મારી જે બેંકમાં મારી જે બેલેન્સ છે એ અલગ અલગ ખાતાઓમાં કુલ મળી 1,98,053 રૂપિયા જેવી મારી હાલની તારીખની મારી બેંક બેલેન્સ આજની તારીખની મારી પાસે છે. સાથોસાથ મારી પાસે જે કેશ હારેલ કેશ જે છે આજની તારીખમાં એ 34,20,484 રૂપિયાની જે હાર કેશ છે, એટલે કે ટોટલ એસેટ જે છે એ 47,25,667 રૂપિયાની કુલ મારી આ આવક છે. એટલે કે મેં જયારે કીધું એમ કે આ ટોટલ જે મેં ચૂંટણી જયારે એને લીધો ત્યારે મને અત્યારે કુલ આવકમાં આમ જોયું તો મોટા મોટો થોડોક મારો ઘટાડો થવા જઈ રહ્યો છે. અને સાથોસાથ આ જે મેં જાહેર કરી છે સોગંદનામામાં એ હું માનીય ગુજરાત સરકાર રાજ્ય સરકારને પણ કહું છું કે પોતાની વેબસાઇટ ઉપર મારી સોગંદનામી એ મૂકી દે. અને સાથોસાથ મેં 8 તારીખે માનીય મુખ્યમંત્રીશ્રીને એ પત્ર લખીને માંગણી પણ કરી હતી કે ભાઈ મારી એક તપાસ કરવામાં આવે આપણી ગુજરાત સરકારની એસીબી દ્વારા અથવા તો કેન્દ્ર સરકારની સીબીઆઈ કે ઈડી દ્વારા, જેથી કરીને લોકોને ખબર પડે અને એ પણ એનો અહેવાલ એક ઓનલાઈન મૂકવામાં આવે એવી પણ માંગણી કરી હતી. અને આજે પણ મીડિયાની મારફત એ આજે પણ માંગણી કરી રહ્યો છું. સાથોસાથ મેં કીધું એમ કે જો કદાચ મારી સાથે મારા ધારાસભ્યશ્રીઓ દરેક પોતાના જે મિલકત અને આવક સોગંદનામું કરે, મારી સાથે સાંસદસભ્ય પણ પોતાની ગુજરાતના સાંસદસભ્ય પણ જો પોતાની મિલકત અને આવકનું સોગંદનામું ગુજરાતની જનતાને આપે અને સાથોસાથ IAS IPS અને દરેક સરકારના પગાર લેતા કર્મચારીઓ જે પોતાની દર વર્ષે મિલકત જાહેર કરે તો મોટા મોટી જે આપણી ગુજરાત સરકારની જે દેણી છે હાલ જે 3,51,000 એ કદાચ એક વર્ષની અંદર આપણે આ સંપૂર્ણ દેણી આપણે જેની કે ભરપાઈ કરી શકીએ તેમ છીએ. અને સાથોસાથ ગુજરાતના તમામ જેટલા પણ ખેડૂતો જે છે જેનું કર્જ જે અત્યારે છે એ પણ આપણે ગુજરાત સરકાર માફ કરી શકે તેમ છે. સાથોસાથ આપણે જે રીતના અમેરિકામાં જે સ્કૂલો છે મોટાભાગના આપણા ગુજરાતીઓ કેનેડાને ભણવા જાય છે એની કરતા પણ સારી સરકારી સ્કૂલો આપણે ગુજરાતમાં બનાવી શકીએ તેમ છે, એટલા પૈસા આપણે આ ગુજરાત સરકારની બચત થઈ શકે તેમ છે. સાથોસાથ સારામાં સારી આરોગ્ય સેવાઓ જે યુરોપના દેશો સરકારી દવાખાનામાં આપી રહ્યા છે તેની કરતા પણ વધારે આરોગ્ય સેવાઓ આપણે ગુજરાતમાં આપી શકીએ તેમ છે, એટલા પૈસા આપણે આ જે દરેક સાંસદસભ્ય ધારાસભ્ય અને IAS કર્મચારીઓ જે પોતાની જાહેર કરે તો એટલી આવક આપણે ગુજરાત સરકારને થઈ શકે તેમ છે. સાથોસાથ દરેક મધ્યમ વર્ગના બાળકોને તે ધંધાર્થીઓને આપણે 15 લાખ સુધીની વગર વ્યાજે આપણે લોન આપી શકીએ તેમ છે. સાથોસાથ આપણે વાત કરીએ તો ગુજરાતમાં દરેક બહેનોને એટલે કે આપણી માતાઓને સન્માન રાશિ તરીકે 5,000 રૂપિયા આપી શકીએ તેમ છે. સાથોસાથ આપણે ગુજરાતના દરેક શિક્ષિતોને 5,000 રૂપિયાનું બેરોજગારી ભથ્થું આજે પણ આપી શકીએ તેમ છે. આપણે સાથોસાથ આપણે દરેક ગુજરાતના તમામ તમામ જિલ્લાઓ એમાં EWS ના વિદ્યાર્થીઓ માટે, OBCના વિદ્યાર્થીઓ માટે, SC ST ના વિદ્યાર્થીઓ માટે આપણે બસ અને બોય્સ હોસ્ટેલ આપણે સારામાં સારી ખોલી શકીએ તેમ છીએ. સાથોસાથ
દરેક તાલુકાની અંદર એક શૈક્ષણિક સંકુલ એટલે કે બાલ મંદિર થી લઈને કોલેજ સુધીનું એક શૈક્ષણિક સંકુલ સરકારી આપણે ખોલી શકીએ તેમ છીએ. સાથોસાથ ગુજરાતની અંદર 400 કરતા વધારે યુનિટ દરેક ગુજરાતીઓને આપણે ફ્રી આપી શકીએ તેમ છે. અને વધારાની વાત કરી તો ગુજરાતમાં જેટલા પણ આપણા આઉટસોર્સિંગના કર્મચારીઓ જે છે તેને એક જ વર્ષની અંદર આપણે કાયમી કરી શકીએ તેમ છે. અને એને સાથે સાથે દરેક કર્મચારીઓને આપણે આજીવન ઓલ પેન્શન સ્કીમ પણ આપી શકીએ તેમ છે. એટલા પૈસા આપણી પાસે બચી શકે તેમ છે. પણ માત્ર ને માત્ર આપણે મેં કીધું એમ કે જે ગુજરાતના દરેક મારા સાથીદાર સભ્યશ્રીઓ મારા સાંસદ સભ્યશ્રીઓ અને દરેક આઈએએસ અને આઈપીએસ સ્વેચ્છાએ મેં તે બળજબરીપૂર્વક સ્વેચ્છાએ પોતાની આવક અને સંપત્તિ ગુજરાતની જનતા સમક્ષ જો મૂકે તો આ ચોક્કસપણે આપણે ગુજરાતમાંથી આપણે ચોક્કસપણે ભ્રષ્ટાચારની નાબૂદી કરી શકીએ છીએ એમ છે. સાથે સાથે અત્યારે મેં કીધું એમ કે એશિયાની અંદર આપણું ભારત દેશ અને ખાસ કરીને ગુજરાત એમાં આપણે મોટી મોટી માનીએ તો 40% થી વધારે ભ્રષ્ટાચારીનું પ્રમાણ આપણે ભારતમાં જોવા મળી રહ્યું છે. જો આ કદાચ આ પહેલ સમગ્ર દેશમાં કરવામાં આવે તો મેં કીધું એમ આજે 39% એશિયામાં જે આપણું ભારતનું પ્રમાણ આવે છે તેને આપણે ઝીરો કરી શકીએ તેમ છીએ. અને દરેક આપણા મધ્યમ વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકોને 2 BHK એટલે કે 2 રૂમ રસોડું વાળી ઘર આપણે એક આવાસ જેને કહેવાય એ આપણે ફ્રી આપી શકીએ તેમ છીએ. ચોક્કસપણે જે રીતના હું ગુજરાત સરકારને આ મારું સોગંદનામું ચોક્કસ સમયમાં આપવાનો છું મને મુખ્યમંત્રીશ્રીને, અને સાથે સાથ હું એ પણ વિનંતી કરવાનો છું કે માનનીય અરવિંદ કેજરીવાલને અમારા આમ આદમી પાર્ટીના સંયોજકને પણ આ એક પહેલ આપવાનો છું કે જેથી કરીને અમારી જે આમ આદમી પાર્ટીની જે રાજ્યમાં સરકાર છે એક તો દિલ્હીમાં અને એક પંજાબમાં એટલે કે બંને સરકારને પણ વિનંતી કરવાનું છું કે તમારા જેટલા આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રીઓ છે સાંસદ સભ્યશ્રીઓ છે રાજ્યસભાના સાંસદ સભ્ય છે એ તમારા તમામ પોતાની દર વર્ષે આ સોગંદનામું ગુજરાતની સ્વરૂપ પોતાના રાજ્યમાં જાહેર કરે અને એક ઓનલાઈન સરકારી વેબસાઇટમાં મૂકે તેવી પણ હું પત્ર લખી માનનીય અરવિંદ કેજરીવાલને ભલામણ કરવાનું છું. હા ચોક્કસ મેં કીધું ને કે ગુજરાતમાં તો પડશે પણ માનનીય અરવિંદ કેજરીવાલ જે અમારા આમ આદમી પાર્ટીના સંયોજક છે એને પણ હું વિનંતી કરવાનો છું કે ભાઈ તમે અમારા દિલ્હીના જેટલા ધારાસભ્યશ્રીઓ છે સાંસદ સભ્યશ્રીઓ છે પંજાબમાં અમારા જેટલા આમ આદમી પાર્ટીના મારા સાથી ધારાસભ્ય છે ગોવામાં અમારા છે જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સાંસદ સભ્ય છે દરેકને પત્ર લખી અને વિનંતી કરવાનો છું. પાર્ટી છોડવાની વાત જ નથી આ તો એક નવો મને વિચાર આવ્યો છે જયારે હું પ્રથમ વખત ધારાસભ્ય તરીકે આજે 21 તારીખે મેં એક શપથ લીધા છે આ તો મારી એક મારીથી શરૂઆત કરું છું બાકી આ કોઈ ફરજિયાત નથી નથી ભારતીય જનતા પાર્ટીના સાંસદો માટે ધારાસભ્ય માટે ફરજિયાત નથી દેશના કે ગુજરાતના આઈએએસ આઈપીએસ માટે ફરજિયાત આ તો ફરજિયાત નથી આ તો એક મારા તરફથી એક પહેલ છે જે લોકો સ્વેચ્છાએ જાહેર કરી હોય એ કરી શકે છે પણ હું દરેકને હું વિનંતી કરવાનો છું દરેકને હું પત્ર લખવાનો છું દરેક સાંસદો દરેક ધારાસભ્યશ્રીઓને. મેં તમને પહેલા જ પણ કીધું હતું આ 8 તારીખે મેં મારા એફબી ફેસબુક માં લાઈવ થી આખો મેં મારી ગુજરાતની જનતા બોટાદની જનતાને લાઈવ આપી દીધી હતી તેમ છતાં પણ આપને ચોક્કસપણે જે જે કાર્ય કર્યા છે એની વિકાસ ગાથા મારી એક વર્ષની એ ટૂંક જ સમયમાં હું ગુજરાતની જનતા સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. હા મેં તમને કીધું એમ કે જે મોટા મોટું કહ્યું તો અમારું ચૂંટણીમાં કરેલું આખું આ એફિડેવિટ છે જે ઓનલાઈન આજે પણ ચૂંટણીની વેબસાઇટ ઉપર પડેલું છે જેમાં અમારી કુલ એસેટ જે છે 85,17,800 અને 47 રૂપિયાની જે બતાવવા આવી રહી છે
એટલે કે અત્યારે જે મારી કુલ એસેટ જે છે હાલમાં એ 38 લાખ અને 38,32,167 રૂપિયાની અત્યારે છે. એટલે કે જે પહેલા જે મારી સંપત્તિ મારી મિલકત હતી એમાં થોડોક એક વર્ષની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને એનું પણ હું આપને કારણ આપી દઉં કે જયારે ધારાસભ્ય નહોતો ત્યારે કન્સ્ટ્રક્શનની મારી કંપની કામ કરતી હતી અને એક વર્ષ ધારાસભ્ય બન્યું ત્યારે મારી કંપની અત્યારે હાલ કોઈ પ્રકારના કોન્ટ્રાક્ટ લેવાનું બંધ કરી દીધું છે. અને મોટાભાગની મારી કંપનીના જે સબ્લેટના જે કામ કરેલા હોય એના બિલ રાજકીય પ્રેશરના કારણે વાંચવા દીધા છે. એટલે કે જે મારો સેલરીનો જે મારી કંપનીમાંથી દર મહિને પગાર લેતો હતો છેલ્લા એક વર્ષથી એ બંધ થઈ ગયો છે. એટલે મારી આવકમાં ઘટાડો આવ્યો છે. હા ચોક્કસપણે મોટાભાગના મારા જે કોન્ટ્રાક્ટો હતા સબ્લેટમાં એ બંધ થઈ ગયા છે અને જે મારા બિલો પણ હતા અન્ય કંપની પાસેથી લેવાના એ પણ બિલ કંપની જે તે કંપનીએ મને છેલ્લા એકાદ બે વર્ષથી આપવાનું બંધ કરી દીધું છે. આ ખૂબ સારી પહેલ કહેવાય કે કોઈ ધારાસભ્ય આવે છે અને પોતાની સંપત્તિનો હિસાબ આપે છે. આનાથી જનતામાં એક સરસ મેસેજ જશે કે તેમનો ધારાસભ્ય છે ને એ એકદમ સાફ અને સુથરી છબી ધરાવે છે અને ભ્રષ્ટાચાર નથી કરતો. આવું તો ગુજરાત શું આપણે દેશના બધા ધારાસભ્યો સાથે કરવું જોઈએ જો આને કરવામાં આવે તો? કારણ કે લોકોમાં એક એવી વાત છે કે એવો વિચાર છે કે નેતા હોય ને તો બહુ ભ્રષ્ટાચાર કરતા હોય છે. જો આવી રીતના હિસાબ આપશે ને તો લોકોના મનમાં પણ એક સકારાત્મક મેસેજ જશે, સંદેશ જશે કે એ જે માને છે એ ખોટું છે, નેતા ભ્રષ્ટાચાર નથી કરતા. પણ આ માનવું ત્યારે ખોટું ઠરશે કે જ્યારે ધારાસભ્યો, એમએલએ, બાકીના સિવાયના એમપીઝ બધા છે હિસાબ આપે. જોઈએ હવે આ પહેલને કેટલા ધારાસભ્યો, સાંસદો કે સરકારી અધિકારીઓ છે સ્વીકારશે. સ્વીકારશે તો નહીં, પણ હવે જોઈએ. ધન્યવાદ. આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.